नमस्कार विद्यार्थी मित्रों, तपोवन साइंस एकेडमी में आपनु हार्दिक स्वागत है। तो आज पर्यावरणीय समस्याओं है तेमानी लास्ट समस्या वन नेस विषे अभ्यास करीशु। अने आज वन नेस टॉपिक है ये चैप्टर नो सौथी लास्ट टॉपिक है। निर्वणीकरण, निर्वणीकरण एटले के वन विनाश, वन विनाश एटले के वृक्षों ने कापी नाखवा के जेने वन विनाश कहेवामां आवे छे, के जंगल विस्तारों वन रहित विस्तारों में रूपांतर करवुं वन नाबूती कहेवाय छे। एटले के त्यां जंगलो हता तो जंगलों में वृक्षों ने कापी नाखे, तो वृक्षों ने कापी नाखे एटले एकली जमीन रही जाय छे, तो एने वन रहित विस्तार कहेवामां आवे छे। एके पहला जंगलो हता त्यारबाद तेनुं वन रहित विस्तार में रूपांतर थयुं तो एने वन नाबूती कहेवामां आवे छे। तो एक अंदाज प्रमाणे उष्णकटिबंध प्रदेश में लगभग 40% जंगलों नष्ट थया गया छे अने शीतोष्ण प्रदेश में मात्र 1% जंगलों नाश पाम्या छे। तो तमारे आ आंकड़ा MCQ में याद रखवाने के उष्णकटिबंध प्रदेश छे तेमां 40% जंगलों नष्ट थई गया छे अने शीतोष्ण प्रदेश में 1% जेटला जंगलों नाश पाम्या छे। अने भारत में वन निवास वर्तमान समय की दयनीय स्थिति है, एटले के कठिन स्थिति है कि जेमा जंगलों से हवे नाबूद थई रहा है। 20मी सदीना प्रारंभ में भारत में जमीन ना कुल क्षेत्रफल लगभग 30% जेटला जंगलों हता। एटले के जयरे 20मी सदी की शुरुआत थी तो भारत ना जमीन है तेना कुल क्षेत्रफल है तो तेमा 30% जंगलों जोवा मळ्या हता, के जे 20मी सदीना अंत सुधी में घटी ने 21.54 जेटलू थई गयू छे। एटले के कही दईए, आपणे कहीए तो 8.46% जेटला जंगलोनो घटाड़ो थयो छे। तो आ पण आंकड़ा तमारे MCQ माटे याद राखवाना के शरूआतमां 30% जोवा मळता, त्यारबाद अंत सुधीमां घटीने 21.54 थई गया छे। एटले के 8.46% जेटला जंगल विस्तार घटी गयो छे। तो भारतनी राष्ट्रीय वन नीति 1988 में अमल में आवी। तो भारतनी जे राष्ट्रीय वन नीति छे तेमना द्वारा सूचनाओं आपवामां आवी के आपणे भलामण पर कही सकीए। तो एमणे एवी भलामण करी के सपाट मैदानी विस्तारों में 33% जंगलो होवा जोईए अने जे पर्वतीय विस्तारों छे तेमा 67% जंगलों होवा जोईए। तो आ पण तमारे MCQ माटे याद राखवानुं के जे सपाट मैदानी जमीन छे तो तेमा 33% जंगलों होवा जोईए अने जे पर्वतीय विस्तार छे तो पर्वतों पर 67% जेटला जंगलों होवा जोईए। तो आ जे पेरेग्राफ छे ते तमारे MCQ मां खास याद राखवानुं। तो आपणे जोईए के निर्वणीकरण कई रीते थाय छे, तो तेना माटे कोई एक कारण नहीं परंतु संख्याबद्ध मानव प्रवृत्तिओ तेना माटे सहभागी बने छे। एटले के आजे निर्वणीकरण थवानुं कोई एक पर्टिक्युलर रीजन नथी, एवा तो घणा रीजन छे के जेना जे मानवना लीधे आ वन निर्वणीकरण थयुं छे। एटले के मानवनी प्रवृत्तिओना लीधे आ वननो विनाश थयो छे। तो वन नाबूदीनुं एक मुख्य कारण छे के वन प्रदेशने कृषि विषयक भूमिमां बदलवामां आवे छे। इट केम, हवे आ वन प्रदेश एटले के जंगलो छे तो जंगलोने कृषि विषयक एटले के जे खेती जंगलो छे तो जंगलोने नाश करीने त्यां खेतीवाड़ी करवामां आवे छे। तो एनुं रीजन ए छे के त्यां खेतीवाड़ी एटले करवामां आवे छे के डे बाय डे वस्ती में वधारो थयो छे, तो ए वस्ती में वधारो थयो तेना परिणामे खेती नी जरूरियात उभी थई, त्यारबाद इमारती लाकड़ाओनी जरूर पड़ी, बर्तनना वपराश में वधारो थयो, वधतु जतु शहरीकरण, वधतु जतु औद्योगिकरण, जेना परिणामे आ वन नाश थयो छे, वननी नाबूती धीरे धीरे थवा लागी छे। तो वृक्षों ने इमारती लाकड़ू, बर्तन, ढोर पशुपालन वगैरह तथा केटलाक हेतुओं माटे कापवामां आवे छे।
તો હવે આપણે જોઈએ કે નિર્વણીકરણ એટલે કે જે વન કટાઈ જાય થાય છે તો એનું પરિણામ શું થાય છે. તો તેનું એક મુખ્ય અસરોમાંની એક છે કે વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધતી જાય છે. હવે કે વૃક્ષો છે તે એકમાત્ર એવો સ્ત્રોત છે કે જે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડને લઈ લે છે, પરંતુ વૃક્ષોનું પ્રમાણ ઓછું થવાને પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની જે સાંદ્રતા છે તે ઓછી થતી નથી. અને બીજું એક કારણ જોઈએ કે વાતાવરણમાં CO2નું પ્રમાણ જો વધે તો એના પરિણામે તાપમાનમાં પણ વધારો થાય છે. આપણે ગ્રીન હાઉસ અસર તો ભણ્યા જ છે કે ગ્રીન હાઉસ અસરમાં શું થાય છે કે CO2 છે તે ઇન્ફ્રારેડ કિરણોનું શોષણ કરે છે, એને પાછું ઉપર વાતાવરણમાં જવા દેતું નથી, જેના પરિણામે વાતાવરણ છે તેનું પૃથ્વીનું જે વાતાવરણ છે તેનું ટેમ્પરેચર વધે છે. ત્યારબાદ આપણે જોઈએ બીજું કારણ કે વનનાબૂદીને કારણે વસવાટનો વિનાશ થવાથી જૈવ વિવિધતા પણ નુકસાનનું કારણ બને છે. એટલે કે જો વૃક્ષો કાપવામાં આવે, જંગલો કાપવામાં આવે, તો ત્યાં જંગલોમાં રહેતા જે સજીવો છે તે પોતાનો કુદરતી વસવાટ ગુમાવી દે છે, અને ગુમાવી દે ત્યારબાદ એ મૃત્યુ પામે છે. ઘણીવાર શું થાય, અન્ય સ્થળે સ્થળાંતર તો થાય પણ એ અનુકૂલન ન સાધી શકે એટલે ધીરે ધીરે મૃત્યુ પામે છે. ક્યાં તો પછી બીજું રીઝન એ પણ થઈ શકાય કે જો એ કુદરતી વસવાટ ગુમાવે તેના પરિણામે એ ધીરે ધીરે લુપ્ત થઈ જાય છે. અને વનનાબૂદીના કારણે જલચક્ર બગડી જાય છે. જલચક્ર એટલે કે જે જૈવ ભૂરાસાયણિક ચક્રો છે તેમાં અનિયમિતતા ઊભી થાય છે, અને આ જલચક્ર જો અનિયમિત થઈ જાય તો એના પરિણામે વરસાદનું જે ચક્ર છે તેમાં પણ ફેરફાર થાય છે. અને આ જે પ્રાદેશિક છે, વૈશ્વિક જે આબોહવા છે તેમાં પણ ફેરફાર થાય છે. આપણે જો સાંભળતા જ હશે કે આપણા દાદા દાદી એવું કે પહેલાં તો કોઈ દિવસ આવી ગરમી ન જોવા મળતી હતી, હવે તો બહુ ગરમી જોવા મળે છે. તો એનું મુખ્ય કારણ આ જ છે કે વૃક્ષોનું પ્રમાણ ઘટે છે, જેના પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે, અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે જેના પરિણામે ગ્રીન હાઉસ અસર સર્જાય છે. હવે આ વૃક્ષો કાપે તેના પરિણામે જમીનનું ધોવાણ પણ થાય છે, જમીનની જે ફળદ્રુપતા છે તે ઘટી જાય છે, અને ઘણી વાર એવું થાય છે કે રણ પ્રદેશનું પણ નિર્માણ ત્યાં થઈ જાય છે. તો પુનઃવનીકરણ એ જંગલને પુનઃસ્થાપિત કરવાની એક પ્રક્રિયા છે કે જે એક વખત અસ્તિત્વમાં હતી પરંતુ ભૂતકાળમાં કોઈક સમયે તે દૂર કરવામાં આવી હતી. એટલે કે પુનઃ વન નિર્માણ એ જંગલોનું ફરીથી નિર્માણ કરવાની પદ્ધતિ છે, કે આ પદ્ધતિ ભૂતકાળમાં અસ્તિત્વ ધરાવતી હતી પણ કોઈક કારણોસર એટલે કે વસ્તી વધારાને કારણે આ પદ્ધતિ છે તે સમય જતાં નીકળી ગઈ હતી, જેના પરિણામે વન નાબૂદી થવા લાગી. પણ વન નાબૂદી વિસ્તારમાં કુદરતી રીતે પુનઃ વનીકરણ થઈ શકે છે, પરંતુ પુનઃ વનીકરણ એનું થશે કે આપણને ખબર હોવી જોઈએ કે ત્યાં પહેલાં કઈ વનસ્પતિ ઉગતી હતી. જો એ જ વનસ્પતિને ત્યાં ઉગાડવામાં આવે, એ જ વૃક્ષોને ત્યાં ઉગાડવામાં આવે, તો એ ત્યાંના વાતાવરણથી અનુકૂલિત હોય કે જેના પરિણામે એ ત્યાં ઝડપથી વૃદ્ધિ પામી શકે. હવે આપણે જાણીએ છીએ ચા છે તે પર્વતીય વિસ્તારમાં થાય, તો એને આપણે સુરતમાં લાવીએ તો એ ચા ઉગશે નહીં. સફરજન ઠંડા પ્રદેશમાં થશે તો ઠંડા પ્રદેશવાળું વાતાવરણ મળે તો જ સફરજનતા ઉગે, અન્ય કોઈ પ્રદેશમાં તે ઉગશે નહીં. એ રીતે આપણને એ વિસ્તાર છે તો જે તે વિસ્તારના જૈવ વિવિધતા છે તેની માહિતી હોવી જોઈએ, અને એ માહિતીના આધારે ધ્યાનમાં લઈને ત્યાં વૃક્ષારોપણ કરવું જોઈએ, જેથી વૃક્ષારોપણ કરે તો વૃક્ષ છે તેની વૃદ્ધિ ઝડપથી થાય. હવે આપણે જોઈએ કે વન સંરક્ષણમાં લોકોની ભાગીદારીના કિસ્સાનું અધ્યયન, એટલે કે વનના રક્ષણ માટે કેટલાક લોકોએ લડત આપી હતી અને લડત આપવામાં એમનું પોતાનું બલિદાન પણ એટલે કે જીવનું બલિદાન પણ આપેલું હતું, તેમાંનો એક કિસ્સો. તો આપણે એને જરાક સ્ટોરી દ્વારા સમજીએ કે રાજસ્થાનના જે જોધપુરના રાજા હતા તે
તેમણે 1971માં એમને મહેલ બનાવો હતો. તો મહેલ બનાવવા માટે એમણે મુખ્યમંત્રીને આદેશ આપ્યો કે જંગલોમાંથી લાકડાની ગોઠવણી કરો. તો મંત્રીશ્રી શું કર્યું કે તેમના સૈનિકો સાથે ગામડાની નજીક જે જંગલ હતું ત્યાં પહોંચ્યા. તો એ જંગલમાં એ ટાઈમે બિસ્નોઈ પ્રજા રહેતી હતી અને આ બિસ્નોઈ પ્રજા એમને એટલે કહેવામાં આવતું કે એ ત્યાં જે વિસ્તારમાં રહેતા ત્યાંના પ્રાણીઓ અને વનસ્પતિઓના જીવનનું રક્ષણ કરતા હતા એટલે એમને બિસ્નોઈ તરીકે ઓળખવામાં આવતું હતું. તો આ જે બિસ્નોઈ સમાજે છે તે મંત્રીઓનો વિરોધ કર્યો. તેમાંની એક બહાદુર સ્ત્રી જેનું નામ અમૃતા દેવી, તો અમૃતા દેવીએ સૈનિકોને વૃક્ષો પ્રત્યેની આસ્થા અને જવાબદારી અંગેનું મહત્વ સમજાવ્યું અને જે અંગે તેમની વચ્ચે ઘણો વાદ વિવાદ થયો તો પણ મંત્રીઓને તો રાજાનો આદેશ હતો એટલે એ માન્યા નહીં. એના પરિણામે એ લોકોએ વૃક્ષો કાપવાની તૈયારી શરૂ કરી. તો જેમ સિપાહીઓએ વૃક્ષો કાપવાની શરૂઆત કરી તેમ અમૃતા દેવી છે તેમ તે વૃક્ષને વિતરાઈ ગયા હતા અને એમણે એવું કીધું સિપાહીઓને, પહેલા મને કાપો ત્યારબાદ જ વૃક્ષોને કાપો. તો છતાં પણ સૈનિકો માન્યા નહીં. એ લોકો વૃક્ષો કાપ્યા અને વૃક્ષો કાપ્યા જેના પરિણામે આજે અમૃતા દેવી પોતે, એમની 3 છોકરીઓ અને બિસ્નોઈ પરિવારના જે ઘણા અન્ય લોકો હતા તે આ વૃક્ષના રક્ષણ માટે તેમના પ્રાણ આપી દીધા હતા. તો એ ટાઈમે એપ્રોક્સિમેટલી 363 જેટલા માણસો મૃત્યુ પામ્યા હતા. તો રાજાને આ વાતની જેમ ખબર પડી તેમ એ હાફડા બાફડા થઈને ત્યાં આવી પહોંચ્યા. એમણે આ દ્રશ્ય જોયું અને ત્યાં જ આ કૃત્ય થતું હતું, તેમના સૈનિકોને અટકાવી દીધા હતા. તો આ રીતે તેમણે તેમના પ્રાણની આહુતિ દ્વારા વનનું રક્ષણ કર્યું હતું, વૃક્ષો કાપતા અટકાવ્યા હતા. તો આ અમૃતા દેવી છે, તો અમૃતા દેવીના માન ભારત સરકારે અમૃતા દેવી બિસ્નોઈ વન્યજીવ સંરક્ષણ પુરસ્કાર આપવાનું શરૂ કર્યું. તો આ પુરસ્કાર છે તે એવા જ લોકોને આપતા કે જે વન્યજીવોનું રક્ષણ કરતા, એટલે કે વન્યજીવોના રક્ષા માટે અદ્ભુત સાહસ અને સમર્પણ દેખાડ્યું હતું, તો એવા લોકોને આ અવોર્ડ્સ આપવામાં આવતું હતું. ત્યારબાદ આપણે બીજો કિસ્સો જોઈએ, જે તો તમે ઓલમોસ્ટ ભણેલા જ છો, કે ચિપકો આંદોલન. હિમાલયના ગઢવાલના ચિપકો આંદોલન વિશે તમે સાંભળ્યું જ હશે કે જે 1971માં જે કોન્ટ્રાક્ટરો છે તે વૃક્ષો કાપાવ્યા હતા. તો આ વૃક્ષો ન કાપે એની માટે, વનની સુરક્ષા માટે, વૃક્ષોની સુરક્ષા માટે ત્યાંની જે સ્થાનિક મહિલાઓ છે તેમણે સૌથી પહેલાં પહેલ કરી. તો એ જે સ્થાનિક મહિલાઓ છે તે બહાદુર હતી, તો એમણે શું કર્યું, વૃક્ષોને ચોંટી ગયા. તો આ રીતે એ લોકોએ પ્રોટેસ્ટ કર્યું એટલે કે વૃક્ષો ન કાપે એની માટે એમણે લડત આપી હતી. તો વિશ્વભરના લોકોએ આ ચિપકો આંદોલન છે તેની પ્રશંસા કરી એટલે કે આ જે સ્થાનિક મહિલાઓએ વૃક્ષોના રક્ષણ માટે જે બહાદુરીનો પરિચય આપ્યો હતો તે આખા દુનિયામાં એનો પ્રસાર થયો હતો એટલે એમના જે આંદોલન કર્યું હતું એનું નામ ચિપકો આંદોલન પાડવામાં આવ્યું અને એની ખૂબ જ પ્રશંસા કરી હતી. તો આ ચિપકો આંદોલન છે, તો ચિપકો આંદોલનની સૌથી પહેલાં શરૂઆત તો ગઢવાલ હિમાલયનમાં થઈ, ત્યારબાદ આ ચળવળ છે તે ઉત્તરમાં હિમાલય પ્રદેશ, દક્ષિણમાં કર્ણાટક, પશ્ચિમમાં રાજસ્થાન અને પૂર્વમાં બિહાર અને મધ્ય ભારતમાં વિદ્યાંત સુધી આ જે ચિપકો આંદોલન છે, ચિપકો ચળવળ છે તેનો પ્રસાર થયો હતો. ત્યારબાદ આ ચિપકો ચળવળને પરિણામે આ જંગલના રક્ષણ છે, તો જંગલના રક્ષણ માટેની જે સત્તાઓ છે તે ત્યાંના સ્થાનિક લોકોને સોંપી દેવામાં આવી હતી.
સૌ પ્રથમ તો જે નેતાગીરી અને ક્રિયાવિધિ હતી તે એટલે કે આ જે સત્તાઓ છે સૌ પ્રથમ સ્ત્રીઓને સોંપવામાં આવી અને ત્યારબાદ ધીરે ધીરે એમાં પુરુષોને પણ ઇન્વોલ્વ કરવામાં આવ્યા જેમાંના એક પ્રભાવી એવા આગેવાન હતા સુંદરલાલ બહુગુણા અને આ જે સુંદરલાલ બહુગુણા હતા તે ગાંધીવાદી અને તત્વ ચિંતક હતા કે જેમણે પણ વનના રક્ષણ માટે ફાળો આપેલો હતો કે આ જે સમગ્ર સમાજના જીવન નિર્વાહ અંગેની વૃક્ષો ખૂબ જ જરૂરી છે એનું રક્ષણ કેવી રીતે કરવું એની માટે આયોજનો માટેની જે સત્તાઓ છે તે ત્યાંના સ્થાનિક લોકોને સોંપવામાં આવી હતી ત્યારબાદ આપણે જોઈએ ત્રીજો કિસ્સો કે સ્થાનિક સમુદાયની ભાગીદારીના મહત્વને સમજતા ભારત સરકારે 1980ના દાયકામાં સંયુક્ત વન વ્યવસ્થાપન 1980ના જે દાયકા છે તેમાં સંયુક્ત વન વ્યવસ્થાપન એટલે કે JFM જોઈન્ટ ફોરેસ્ટ મેનેજમેન્ટની કલ્પના રજૂ કરી એટલે કે આ જે JFM એ એક પ્રકારની પોલિસી રજૂ કરી કે જેમાં જંગલ વિભાગના કર્મચારી અને સ્થાનિક સમુદાય છે તેના બંનેની આપણે કહીએ ને કે બંને કે જંગલના વિભાગના જે કર્મચારી છે અને સ્થાનિક સમુદાયો છે તે બંનેની ભાગીદારી હેઠળ વન એટલે કે જંગલોના રક્ષણ અને સંચાલનનું જે કાર્ય છે તે કરવામાં આવ્યું હતું એટલે કે આ જે જંગલો છે તેના હક્કો અને જવાબદારી છે તે જંગલ વિભાગના કર્મચારી તો નિભાવતા હતા સાથે સાથે આ જંગલોના રક્ષણ માટેની જે જવાબદારીઓ છે તે ત્યાંના સ્થાનિક સમુદાયો છે તેમને પણ સોંપવામાં આવતી ને આ જે સ્થાનિક સમુદાયો છે તે શું કરતા જંગલોની ચકાસણી કરતા હતા જેના પરિણામે એમણે જંગલોની જે પેદાશો છે તેનો લાભ મળતો હતો તો જંગલોની પેદાશો એટલે કે ફળો ગુંદર રબર ઔષધ એ બધાનો એમને ઉપયોગમાં એ કરી શકતા હતા એમનો લાભ મળતો હતો જેના પરિણામે વન છે તેનો લાંબા સમય સુધી એનું રક્ષણ કરી શકાતું હતું તો અહીં આપણો ચેપ્ટર 16 પર્યાવરણીય સમસ્યાઓ છે તે પૂર્ણ થાય છે તો આજે આપણે જોયું કે વન નાશ એટલે શું તો વન નાશ થવાના કારણો વન નાશની ગંભીર અસરો આ વન સંરક્ષણમાં લોકોની ભાગીદારી વિશે અભ્યાસ કર્યો છે તો અહીં આપણો પર્યાવરણની જે જુદી જુદી સમસ્યાઓ છે તેને લઈને આપણે વાત કરી તમે એના વિશે માહિતગાર થયા તમે એવું ન કરો ફ્યુચરમાં તેનું ધ્યાન રાખજો તો